તો મિત્રો આપણે હવે એક્વેન્ટન્સીસ જોવાના છીએ, આ જ પેપરના છે. તો શરૂ કરીએ આપણા એક્વેન્ટન્સીસ. પ્રથમ છે લિરિકલ બેલાડ્સ, બરાબર. તો આ લિરિકલ બેલાડ્સ કોના દ્વારા લખવામાં આવેલ છે? તો વિલિયમ વર્ડસવર્થ એન્ડ એસટી કોલેજ દ્વારા લખવામાં આવેલ છે, બરાબર. તો ક્યારે લખવામાં આવે છે? તો 1798માં લખવામાં આવેલ છે, એસટી કોલેજ અને વિલિયમ વર્ડસવર્થ દ્વારા. તો પ્રથમ છે, વોટ ઇઝ ધ ફોર્મ ઓફ લિરિકલ બેલાડ્સ? તો અ કલેક્શન ઓફ પોએમ્સ. તે કલેક્શન ઓફ પોએમ્સ છે, બરાબર. હું રોટ લિરિકલ બેલાડ્સ? તો લિરિકલ બેલાડ્સ કોના દ્વારા લખવામાં આવેલ છે? તો વિલિયમ વર્ડસવર્થ એન્ડ એસટી કોલેજ દ્વારા લખવામાં આવેલ છે, બરાબર. નેક્સ્ટ છે, વેન વોઝ લિરિકલ બેલાડ્સ પબ્લિશ્ડ? લિરિકલ બેલાડ્સ ક્યારે પબ્લિશ કરવામાં આવી? તો 1798માં, બરાબર. 1798માં લિરિકલ બેલાડ્સ પબ્લિશ કરવામાં આવી. વોટ વોઝ લિરિકલ બેલાડ્સ વોટ વોઝ કોલરીજ એમ્સ ઇન લિરિકલ બેલાડ્સ? તો લિરિકલ બેલાડ્સમાં એસટી કોલરીજની એમ એટલે કે મુખ્ય ધ્યેય શું હતો? ટુ ડીલ વિથ સુપરનેચરલ એલિમેન્ટ્સ એન્ડ ટુ મેક ટુ ધ અનફેમિલિયર. ફરીથી જોઈએ, ટુ ડીલ વિથ સુપરનેચરલ એલિમેન્ટ એન્ડ ટુ મેક ધ અનફેમિલિયર, બરાબર. હવે નેક્સ્ટ જોઈએ આપણે શું કેવું થાય છે. ઇન 1802 એડિશન વિલિયમ વર્ડસવર્થ એડેડ, એટલે કે 1802માં વિલિયમ વર્ડસે શું એડિટ કરી અથવા એડ કર્યું, બરાબર. તો અપેડિક્સોન પોએટિક ડિક્શન, અપેડિક્સોન પોએટિક ડિક્શન, બરાબર. નેક્સ્ટ જોઈએ, ધ રાઇમ ઓફ એન્શન્ટ માઇનર. સેકન્ડ છે, ધ રાઇમ ઓફ એન્શન્ટ માઇનર એસટી કોલેજ દ્વારા લખવામાં આવેલ છે, કે પબ્લિશ કરવામાં આવ્યું 1798માં. જેમ લિરિકલ બેલાડ્સ લખવામાં આવી પબ્લિશ થયું એ રીતે 1798માં આ પણ થયું, બરાબર. પ્રથમ છે, ફર્સ્ટ, હુ રોટ ધ રાઇમ ઓફ એન્શન્ટ મારિનર? તો એસટી કોલેજ દ્વારા લખવામાં આવેલ છે, ધ રાઇમ ઓફ એન્શન્ટ માઇનર. સેકન્ડ, ઇન વિચ યર ધ રાઇમ ઓફ એન્શન્ટ માઇનર પબ્લિશ્ડ? તો રાઇમ ઓફ એન્શન્ટ માઇનર ક્યારે પબ્લિશ કરવામાં આવી? તો 1798માં રાઇમ ઓફ એન્શન્ટ માઇનર પબ્લિશ કરવામાં આવી. ક્યારે? 1798માં. થર્ડ છે, વોટ ઇઝ ધ ફોર્મ ઓફ એન્શન્ટ માઇનર? યાની કે રાઇમ ઓફ એન્શન્ટ માઇનર. ફોર્મ એટલે પ્રકાર કયા છે? બેલાડ છે, પોએમ છે, એપિક છે, તો પોએટ્રી યાની કે બેલાડ છે. તો વોટ ઇઝ ધ ફોર્મ ઓફ ધ રાઇમ ઓફ એન્શન્ટ માઇનર? તો પોએટ્રી, એક પ્રકારની બેલાડ છે. વોટ ડઝ ફોર્થ, વોટ ડઝ ધ મારિનર શૂટ ઇન ધ રાઇમ ઓફ એન્શન્ટ માઇનર? તો રાઇમ ઓફ એન્શન્ટ માઇનરમાં જે મારિનર એટલે કે વહાણ ચાલનાર હતો તેને શું મારી નાખ્યું? તો આલ્બાટ્રોસ, બરાબર. શું મારી નાખ્યું? આલ્બાટ્રોસ. નેક્સ્ટ છે, ફર્સ્ટ, હાઉ ડઝ ધ આલ્બાટ્રોસ ડાય? એટલે કે આલ્બાટ્રોસ કેવી રીતે મૃત્યુ પામે? તો ધ મારિનર શૂટ્સ ઇટ વિથ હિઝ ક્રોસ બાઉ. મારિનરે તેનો ઘા કરીને માર્યું, બરાબર. સિક્સ છે, ઇન વોટ ડાયરેક્શન વોઝ ધ શિપ સેલિંગ બિફોર ધ બર્ડ ઓફ ગુડ ઓમેન અરાઇવ્ડ? તો સાઉથ, બરાબર. સાઉથ ડાયરેક્શન વોઝ ધ શિપ sailing before the bird of good omen arrived. Shortly after the mariner was rescued, his ship sank like into the sea. The lead. Shortly after the mariner was rescued, his ship sank like into the sea. તો lead, બરાબર. What is the mariner supposed to teach by his own example? What is the mariner supposed to teach by his own example?
God loves all that he has made. God loves all that he has made. To whom does the mariner tell his tale? To whom does the mariner tell his tale? The wedding guest. The wedding guest. At the end of the poem, The Rime of Ancient Mariner, what does the mariner do? At the end of the poem, એટલે કે પોએમની અંતે The Rime of Ancient Mariner, what does the mariner do? શું કરે છે? Goes home and gets up the next morning wiser than before. How long did the mariner sail alone after the crew had died in the Rime of Ancient Mariner? 7 days and 7 nights. How long did the mariner sail alone after the crew had died in the Rime of Ancient Mariner? So 7 days and 7 nights. બરાબર. Next. How many parts are there in the Rime of Ancient Mariner? 4 parts are there in the Rime of Ancient Mariner. How did the mariner die of thirst? How did the mariner of die? તો થર્સ્ટ એટલે કે તરસથી મૃત્યુ પામે છે. તો મિત્ર નેક્સ્ટ જોઈએ સેન્સ એન્ડ સેન્સિબિલિટી 1811 જેન ઓસ્ટિન દ્વારા લખવામાં આવેલ છે. જે એક્વેન્ટિન્સ છે આપણે જોવાના છીએ. જોયા બરાબર. તો આપણે નેક્સ્ટ જોઈએ. Who wrote the novel Sense and Sensibility? જેન ઓસ્ટિન દ્વારા લખવામાં આવેલ છે. Sense and Sensibility. બરાબર. In which year the novel Sense and Sensibility first published? Sense and Sensibility ક્યારે પબ્લિશ થઈ હતી? 1811 પબ્લિશ થઈ હતી. Sense and Sensibility portrays the life and love of the Dashwood sisters, Eleanor and Marianne. Who represents Sense? સેન્સનું ફરીથી એટલે કે પ્રેઝન્ટ એટલે કે કોને દર્શાવ્યું? ફરીથી કોને દર્શાવ્યું? તો એલિનોર. Who represents sensibility? Marianne. મિત્રો આમાં તમે કન્ફ્યુઝ ન થતા ખાસ ધ્યાન રાખજો. Who represents sense? સેન્સનું રિપ્રેઝન્ટ એટલે કે દર્શાવ્યું કોને? તો એલિનોર. સેન્સનું એલિનોર. અને who represents sensibility? તો Marianne. Jane Austen initially wrote this novel in which of the following forms? A series of letters. Jane Austen initially wrote this novel in which of the following form? A series of letters. Next. For most of the novel, Colonel Brandon in love with whom? Marianne. For most of the novel, Colonel Brandon is in love with whom? Marianne. The novel begins. The novel begins with a discussion of what? Social phenomenon. The inheritance. Next જોઈએ. What does Marianne give to Willoughby by as a token of her affection for him? A lock of hair. What is Marianne's greatest talent? Piano playing. Where do
Eleanor and Marian first meet their brother John in London at the jeweler's shop. At the jeweler's shop, whom, the, whom does John Dashwood encourage Eleanor to marry? Colonel Brandon. Colonel Brandon. Next જોઈએ. To whom does Willoughby to whom does Willoughby confess at the end of the novel? So Eleanor. Sense and Sensibility is set in Southwest England, London. Sense and Sensibility is set in Southwest England, London. Sense and Sensibility appeared in 1811 under the pseudonym तो lady. नेक्स्ट જોઈએ પ્રાઇડ એન્ડ પ્રેજુડાઇસ. પ્રાઇડ એન્ડ પ્રેજુડાઇસ કે જે જોન ઓસ્ટિન દ્વારા લખવામાં આવેલ છે 1813 કોણ દ્વારા? જોન ઓસ્ટિન દ્વારા. તો ફર્સ્ટ છે who wrote the novel Pride and Prejudice? Who wrote the novel Pride and Prejudice? Jane Austen. सबसे Jane Austen. In which year the novel Pride and Prejudice first published? Novel Pride and Prejudice novel ક્યારે પબ્લિશ થઈ હતી? તો 1813 પબ્લિશ થઈ. Who was the protagonist of the novel? Pride and Prejudice is modeled on which comedy of Shakespeare? The Much Ado About Nothing. Pride and Prejudice is modeled on which comedy of Shakespeare? The Much Ado Nothing about nothing. Much ado about nothing. Which novel deals with issues? Which novel deals with issues of manners, upbringing, morality, education, and marriage in the society of the landed gentry of early 19th century England? Pride and Prejudice. Pride and Prejudice novels deals with issues of manners, upbringing, morality, education, and marriage in the society of the landed gentry of early 19th century England. Elizabeth's best friend is named. Elizabeth's best friend is named Charlotte Lux. The novel Pride and Prejudice ends with Bingley marrying Jane and Darcy marrying Elizabeth. The novel Pride and Prejudice ends with the Bingley marrying Jane and Darcy marrying Elizabeth. Next જોઈએ. What is Mrs. Bennet's primary goal in life? What is Mrs. Bennet's primary goal in life? To see her daughters married. એમના લગ્ન પછી થયેલા પુત્રોની મુલાકાત એટલે કે જોવા. બરાબર. Who was Austen's favorite writer? જોન ઓસ્ટિનનો ફેવરેટ રાઇટર કોણ હતા? સેમ્યુઅલ જોન્સન કે જે ડૉક્ટર જોન્સન્સ તરીકે ઓળખાય છે. What is the name of Mr. Bennet's oldest daughter? મિસ્ટર બેનેટના ઓલ્ડેસ્ટ
પુત્રીનું નામ શું હતું? તો જેન બેનેટ. જેન બેનેટ. વિચ નોવેલ ડીલ્સ વિથ સર્ચ ફોર સેલ્ફ? તો પ્રાઇડ એન્ડ પ્રેજુડાઇસ. કઈ નોવેલ પોતાની જાતને શોધે છે? તો પ્રાઇડ એન્ડ પ્રેજુડાઇસ. ક્રિસ્ટાબેલ. નેક્સ્ટ છે મિત્રો ક્રિસ્ટાબેલ, કે જે એસટી કોલરી દ્વારા લખવામાં આવેલ 1816 છે. બરાબર, એસટી કોલરી દ્વારા લખવામાં આવેલ છે ક્રિસ્ટાબેલ. તો આપણે પ્રથમ છે શરૂ કરીએ. હુ રોટ ધ પોએમ ક્રિસ્ટાબેલ? તો એસટી કોલરીજ, કે જે ક્રિસ્ટાબેલ એસટી કોલરીજ દ્વારા લખવામાં આવેલ છે. ઇન વિચ યર ધ પોએમ્સ ધ ફર્સ્ટ પાર્ટ વોઝ રિટન? આ પોએમનો પ્રથમ પાઠ ક્યારે લખવામાં આવેલ છે? તો 1797માં. ઇન વિચ યર ધ પોએમ્સ ધ ફર્સ્ટ પાર્ટ વોઝ રિટન? તો 1797માં. હુ વોઝ ધ સેન્ટ્રલ કેરેક્ટર ઓફ ધ પોએમ ક્રિસ્ટાબેલ? હુ વોઝ ધ સેન્ટ્રલ કેરેક્ટર ઓફ ધ પોએમ ક્રિસ્ટાબેલ? તો ક્રિસ્ટાબેલ એ સેન્ટ્રલ કેરેક્ટર છે આ ક્રિસ્ટાબેલ પોએમના. બરાબર. ઇન ક્રિસ્ટાબેલ, હુ ઇઝ ક્રિસ્ટાબેલ્સ ફાધર? ક્રિસ્ટાબેલ્સ પોએમમાં ક્રિસ્ટાબેલ્સનો પિતા શું છે? તો કોણ છે? તો સર લેઓલાઇન. બરાબર. નેક્સ્ટ છે વોટ ટાઈમ ઓફ ડે ડઝ ક્રિસ્ટાબેલ બિગિન? ક્રિસ્ટાબેલ જ્યારે શરૂ થઈ ત્યારે શું સમય હતો કે દિવસે હતો? તો મિડનાઇટ. શું હતું? મધ્યરાત્રિ હતી. વેન ડીડ ક્રિસ્ટાબેલ્સ મધર ડાય? ક્રિસ્ટાબેલની મધર ક્યારે મૃત્યુ પામી? તો ધ અવર ઓફ ક્રિસ્ટાબેલ્સ બર્થ. જ્યારે ક્રિસ્ટાબેલનો જન્મ થયો એ એના એક કલાક પહેલા. ક્રિસ્ટાબેલનો જ્યારે જન્મ થયો એના 1 કલાક પહેલા તેની મધરનું મૃત્યુ થયું. હુ વોઝ ક્રિસ્ટાબેલ વિઝિટેડ બાય? કોના દ્વારા ક્રિસ્ટાબેલની મુલાકાત લેવામાં આવી? તો અ ડેમોન જીરાલ્ડાઇન ઇન ધ શેપ ઓફ અ બ્યુટીફુલ લેડી. અ ડેમોન જીરાલ્ડાઇન ઇન ધ શેપ ઓફ અ બ્યુટીફુલ લેડી. The poem ક્રિસ્ટાબેલ ડિવાઇડેડ ઇન્ટુ. ક્રિસ્ટાબેલ પોએમ કેટલા ભાગમાં વહેંચવામાં આવેલ છે? તો 2 ભાગમાં છે વહેંચાયેલ છે ક્રિસ્ટાબેલ પોએમ્સ. ક્રિસ્ટાબેલ પ્રેઝન્ટ્સ ધ એલિમેન્ટ ઓફ ગુડ. ક્રિસ્ટાબેલ પ્રેઝન્ટ ધ એલિમેન્ટ ઓફ. તો ક્રિસ્ટાબેલ એ સારું પરફોર્મ કર્યું. જીરાલ્ડાઇન પ્રેઝન્ટ ધ એલિમેન્ટ ઓફ એવિલ. એટલે કે ક્રિસ્ટાબેલે સારું પરફોર્મ કર્યું અને જીરાલ્ડાઇને રાક્ષસ જેવું પરફોર્મ કર્યું. બરાબર. હવે મિત્રો નેક્સ્ટ આપણું વર્ક છે કેનિલ વર્થ, કે જે 1821માં લખવામાં આવેલ છે સર વોલ્ટર સ્કોટ દ્વારા. સર વોલ્ટર સ્કોટ દ્વારા લખવામાં આવેલ કેનિલ વર્થ પોએમ નોવેલ છે. કેનિલ વર્થ નોવેલ સર વોલ્ટર સ્કોટ દ્વારા લખવામાં આવેલ. તો આપણે હવે એ જોવાના છે, તેના MCQs જોવાના છીએ. તો આપણે સ્ટાર્ટ કરીએ. હુ રોટ ધ નોવેલ કેનિલ વર્થ? તો સર વોલ્ટર સ્કોટ. સર વોલ્ટર સ્કોટે પોએમ લખેલ છે કેનિલ વર્થ. ઇન વિચ યર ધ નોવેલ કેનિલ વર્થ પબ્લિશ્ડ? કેનિલ વર્થ પબ્લિશ્ડ ક્યારે થઈ હતી? તો 1821માં કેનિલ વર્થ પબ્લિશ્ડ થઈ.
કેનિલવર્થ ઇઝ ટાઈપ વિચ ટાઈપ પોએમ નોવેલ. કેનિવલ કેવા પ્રકારની નોવેલ છે? તો હિસ્ટ્રિકલ નોવેલ છે. કેનિલવર્થ એ એક હિસ્ટ્રિકલ નોવેલ છે. વોટ ઇઝ ધ બેકગ્રાઉન્ડ ઓફ કેનિલવર્થ? કેનિલવર્થનું બેકગ્રાઉન્ડ શું છે? એલિઝાબેથન ઇંગ્લેન્ડ. વોટ ઇઝ ધ ફોર્મ ઓફ ધ નોવેલ કેનિલવર્થ? મિક્સચર ઓફ હિસ્ટ્રી એન્ડ રોમેન્સ. વિચ આર ધ મેઇન કેરેક્ટર ઓફ કેનિલવર્થ? આર્મી રોબસર્ટ, ક્વીન એલિઝાબેથ, રોબર્ટ ડુડલી. Who was the father of historical novel? Sir Walter Scott. Who liked Amy Robsart? તો Verne. Kenilworth is partly set in 1575. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીએ છીએ 606 પેપરના મેઇન ઇંગ્લિશના MCQsમાં, એટલે કે એક્વાન્ટન્સીસમાં. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમને આ પ્રકારના વિડીયો આ ચેનલમાં તમને મળતા રહેશે. તો મળીએ છીએ નાનકડા વિડીયો સાથે. ત્યાં સુધી સ્ટે હોમ, સ્ટે સેફ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.